आठ विषय गणित चैप्टर नंबर 12 घात अने घातांक। तो आपणे आ चैप्टर में घात अने घातांक विषयनी चर्चा करवानी छे। तमे धोरण 6-7 अने 8 में पण घात अने घातांक विषय शीखीने आव्या छो, परंतु आपणे फरीथी तेने धोरण 6 अने 7 में जे आवेली छे माहिती तेने आपणे फरीथी आपणे याद करी लईए। अने आ चैप्टर में अमुक सूत्र जे छे ते सूत्र तमारे याद रखवाना छे कि ए सूत्रनो उपयोग आपणे दाखलामां कई रीते करीशुं। जो आ चेप्टरमां मात्र सूत्र ज छे, सूत्रने आधारे आपणे बधा दाखलाओने उकेली शकीशुं। तो पहेलुं आपणे सामान्य माहिती जोईए कि आधार सहगुणक अने घात कोने कहेवाय। तो तमने पहेला खबर होवी जोईए कि घात कोने कहेवामां आवे छे। तो आपणे एक उदाहरण आपेलुं छे कि 4x², तेमां 4 छे, 1 छे अने x² छे, एटले के 2 आपेला छे। तो एमां आने जी होय एक्स तेने आपणे चल कहेवाय। चलनो मतलब के ई आधार आपेलो छे। तो आधार केटलो छे? आनो एक्स आधार छे। सहगुणक कयो छे? तो चलनी आगळ जे आपेलो अंक होय तेने आपणे सहगुणक कहीशुं। जो कंई पण आपेलो न होय तो सहगुणक एक तो हशे ज। एटले के आधार एक्स छे, एनो सहगुणक 4 छे अने एनी घात आपेली छे 2। એટલે કે આધાર એક્સ, સહગુણક 4 અને એની ઘાત છે 2, ઘાત આપેલી છે 2। એવી જ રીતના ઝેડની 3 ઘાત, તો એનો સહગુણક આપેલો છે 1, આધાર આપેલો છે ઝેડ અને એની ઘાત આપેલી છે 3। એટલે કે સહગુણક 1 છે, ઘાત આપેલી છે 3। હવે આપણે જોઈએ, આવું એક વસ્તુ આપેલી હશે કે આને વંચાય કઈ રીતના। 3 × 3 × 3 આપેલું હોય તો એને કહેવાય 3 ની 4 ઘાત। 3 કેટલી વાર છે? 4 વાર। તો 3 ની 4 ઘાત અને વંચાય આ રીતના 3 અને ઉપર 4 આપેલો હોય તો 3 ની 4 ઘાત। તો એનો ઘાત 4 છે અને એનો આધાર કેટલો છે? 3। 3 ની 4 ઘાત તો એની ઘાત કેટલી છે? 4 અને આધાર આપેલો છે 3। હવે આપણે જોઈએ 9 ને 3। 9નો ઘન, તો આને 9ને કેટલી વાર લખવાના? 3 વખત। જો ઉપર ઘન આપેલો છે એનો મતલબ એમ કે 9ને 3 વાર ગુણાકારમાં લખવાના। 9 × 9 × 9 એટલે કે 729। હવે અમુક સૂત્ર આપેલા છે જેની આપણે ચર્ચા કરવાની છે। આ સૂત્ર તમારે યાદ રાખવાના છે આ ચેપ્ટર માટે કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત આવું આપેલું હોય। એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત, એનો મતલબ એમ, જો તમે અહીંયા જોશો તો આ નીચેનું આપેલું છે એ કેવું છે? સરખું। નીચેનું આપણે શું કહેતા? આધાર। આધાર સરખો હોય અને વચ્ચે ગુણાકારની નિશાની હોય, આધાર સરખો હોય વચ્ચે ગુણાકારની નિશાની હોય અને ઘાત જુદી જુદી હોય। ફરીથી બોલું છું, આધાર સરખો, ઘાત જુદી જુદી અને વચ્ચે ગુણાકારની નિશાની। આધાર સરખો, ઘાત જુદી જુદી, વચ્ચે ગુણાકારની નિશાની, તો ઘાતનો થાય સરવાળો, એટલે કે એમ પ્લસ એન થશે। જો આધાર સરખો, ઘાત જુદી જુદી અને વચ્ચે ગુણાકાર, તો એમ પ્લસ એન। આધાર સરખો, ઘાત જુદી જુદી, વચ્ચે ભાગાકાર, તો એની એમ માઇનસ એન। એનો મતલબ એમ કે જો ગુણાકાર હશે તો વચ્ચે સરવાળો કરવાનો આવશે, જ્યારે ભાગાકાર હશે તો બાદબાકી। બાદબાકી કઈ રીતના કરવાની? કે એમ માઇનસ એન, એટલે કે મોટી ઘાતમાંથી નાની ઘાત બાદ કરવાની। જો મોટી ઘાતમાંથી નાની ઘાત બાદ ન કરતી હોય, નીચે આપેલી હોય છેદમાં, તો નીચે લઈ જવાની નાની ઘાતને, એ આપણે આગળ જોશું। એની એમ આખાની એન, એટલે કે એની એમ ઘાત છે એની પણ એન ઘાત છે, તો બંને ઘાતનો ગુણાકાર થશે, એટલે કે એમ ગુણ્યા એન। એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત, બંનેની ઘાત કેવી આપેલી છે? સરખી આપેલી છે, તો બંનેનો ગુણાકાર, એટલે કે એ ગુણ્યા બી આખાની એમ ઘાત। હવે એની એમ ઘાત ભાગાકારમાં બીની એમ ઘાત, જો બંનેની ઘાત સરખી છે પરંતુ ભાગાકાર હોવાથી એ ભાગ્યા બી આખાની એમ ઘાત। હવે કોઈ પણની 0 ઘાત હોય, કોઈ પણ રકમ આપેલી હોય એની 0 ઘાત હોય, તો જવાબ શું આવશે? 1। હવે -1 એની એમ ઘાત, જ્યાં એમ છે, એમ હોય એકી સંખ્યામાં, કોઈ પણ કાઉન્સ આપેલો હોય એમાં માઇનસ ઘાત હોય, કોઈ પણ કાઉન્સ આપેલો હોય એ માઇનસમાં હોય અને એની ઘાત એકી હશે, તો જવાબ કેવો આવશે? -જ આવશે। પરંતુ ઘાત બેકી હશે તો જવાબ કેવો આવશે?
प्लस में जो अहीं जो अपने माइनस एक एनी एम घात, परंतु एम केवो छे एकी, एम एकी हशे तो जवाब आवशे माइनस में, अने एम एटले के एन बेकी घात हशे बेकी घात तो जवाब आवशे प्लस में। एटलू याद रखवानुं कोई पण माइनस नी एकी घात होय तो जवाब आवे माइनस, अने बेकी घात हशे तो जवाब आवशे प्लस में। फरीथी एकवार आपणे सूत्र जोईए के एनी एम गुणिया एनी एन घात, एटले के कोईपणनो आधार सरखो होय अने घात जुदी जुदी होय। आधार सरखो छे ए आधार छे, घात जुदी जुदी छे, तो घातनो थशे सरवाळो, એટલે કે એની એમ પ્લસ એન વચ્ચે ગુણાકાર હોય તો વચ્ચે ભાગાકાર હશે તો ઘાતની થશે બાદબાકી, એટલે કે એમ માઇનસ એન, એની એમ ઘાત આખાની એન ઘાત, એની એમ ઘાત ને એની પણ એન ઘાત આપેલી છે તો એની એમ એન ઘાત થશે। પછી આપેલું છે એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત, જો એની પણ એમ ઘાત છે ગુણ્યા બીની પણ એમ ઘાત છે તો એ બીની એમ ઘાત થશે। પછી આપેલું છે એની એમ ઘાત ભાગ્યા બીની એમ ઘાત, તો એનો જવાબ આવશે એ ભાગ્યા બી આખાની એમ ઘાત, કોઈ પણની ઝીરો ઘાત તો જવાબ આવશે એક। હવે આપણે નવું સૂત્ર જોઈએ કે એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત, આપણે આગળ જોયું છે એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત, જો બંનેનો આધાર સરખો છે ઘાત જુદી જુદી છે અને ભાગાકાર આવ્યો તો શું કરવાનું, એમ માઇનસ એન એટલે કે બાદબાકી, ભાગાકાર હશે તો બાદબાકી, તો એની એમ માઇનસ એન ઘાત, જ્યાં એમ મોટા છે, જો અહીંયા એમ મોટા છે અહીંયા એન મોટું છે, અહીંયા એમ મોટા છે જ્યારે અહીંયા એમ નાના છે, એટલે એની એમ ઘાત છેદમાં એની એન ઘાત, જો અહીંયા એમ મોટું હોવાથી આ એન ઉપર જશે તો બાદબાકી, અહીંયા એન મોટું છે તો એમ નીચે આવશે તો પણ બાદબાકી થશે, તો એકના છેદમાં એન માઇનસ એમ। હવે આ નવમો એની માઇનસ એન બરાબર એકના છેદમાં એની એન તથા એની એન બરાબર એકના છેદમાં એની માઇનસ એન થશે। હવે ખૂબ જ મોટી સંખ્યાને દસની ઘાતમાં પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી શકાય, આ તમે ધોરણ સાતમાં શીખીને આવ્યા છો પ્રમાણિત સ્વરૂપમાં। ઉદાહરણ દ્વારા સમજીએ તો પંદર એની પાછળ આપેલા છે છ ઝીરો, તો આને પ્રમાણિત સ્વરૂપમાં લખવું હોય તો એક રકમ પછી પોઈન્ટ હોવો જોઈએ, તો અહીંયા પોઈન્ટ આપણે જો અહીંયા પોઈન્ટ મૂકીશું તો પોઈન્ટ પછી કેટલી રકમ છે, તો એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની સાત ઘાત, આનો જવાબ આવશે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની સાત ઘાત। હવે આવું આપેલું છે ઝીરો પોઈન્ટ ઝીરો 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 પંદર, તો અહીંયા તમારે અહીંયા પોઈન્ટ લાવવાનું છે, તો આપણે એક બે ત્રણ ચાર ને પાંચ, તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત આવશે, કઈ કેવી આવશે દસની માઇનસ પાંચ ઘાત। હવે આપણે દાખલાઓની ચર્ચા કરીએ, ચેપ્ટર નંબર બારમાં બાર પોઈન્ટ એક જોઈએ। બાર પોઈન્ટ એકમાં કિંમત શોધો કે ત્રણની માઇનસ બે, માઇનસ ચારની માઇનસ બે અને એકના છેદમાં બેની માઇનસ પાંચ, તો કિંમત મેળવવાની છે તો ત્રણની માઇનસ બે ઘાત, તો આગળ આપણે જોયું હતું એમ ત્રણની માઇનસ બે ઘાત હોય તો એને એકના છેદમાં ત્રણની બે ઘાત લખાય, આ માઇનસ હોવાથી આને આપણે છેદમાં લઈ જાય તો એકના છેદમાં ત્રણની બે ઘાત, તો આને શું લખાય ત્રણનો સ્ક્વેર એટલે કે શું થાય ત્રણનો વર્ગ, તો આને શું લખાય ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે એકના છેદમાં નવ, માઇનસ ચારની માઇનસ બે ઘાત, માઇનસ બે ઘાત છે તો તેને આપણે પહેલાં પ્લસ ઘાત લખીએ, તો પ્લસ ઘાતમાં લખવું હોય તો ક્યાં વયા જાય છેદમાં, તો એકના છેદમાં માઇનસ ચારની બે ઘાત, તો માઇનસ ચારની બે ઘાત એટલે માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર, તો આગળ આપણે જોઈને જ આવીએ છીએ કે ઉપર બેકી સંખ્યાની ઘાત હોય, બેકી સંખ્યા છે તો માઇનસ ઘાતની કેવી ઘાત થઈ જાય પ્લસ ઘાત થઈ જાય, તો એકના છેદમાં ચોકે ચોકે સોળ। હવે એકની એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત, તો અહીંયા તમે જોશો એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત છે, તો પહેલાં પ્લસ કરવાની ઘાત, તો માઇનસ પાંચ છે તો એને પ્લસ કરવી, તો એકના છેદમાં બેની પાંચ ઘાત થશે, એકના છેદમાં બેની પાંચ ઘાત બરાબર એક, એકના છેદમાં બેની પાંચ ઘાત એટલે એકના બેને કેટલી વાર લખવાના પાંચ વાર, એકના છેદમાં બે એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર ને પાંચ વાર લખ્યા, એક ગુણ્યા એક ગુણ્યા એક ગુણ્યા એક કરશો એટલે કે એક
બે ની પાંચ ઘાત તો બે ગુણ્યા બે એટલે કે ચાર, ચાર ગુણ્યા બે એટલે કે આઠ, આઠ દુ સોળ ને સોળ દુ બત્રીસ એટલે એકના છેદમાં બત્રીસ. આ બત્રીસ છેદમાં હોવાથી ડાયરેક્ટ ઉપર અંશમાં આવી જશે એટલે જવાબ આવશે બત્રીસ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બે કે સાદુરૂપ આપો, પરિણામને ધન ઘાતાંક સ્વરૂપમાં દર્શાવો. ધન ઘાતાંક સ્વરૂપમાં દર્શાવવાનું છે, સાદુરૂપ આપવાનું છે, આપણે જે આગળ સૂત્ર જોયા તેનો જ ઉપયોગ કરવાનો થશે. તો માઇનસ ચારની પાંચ ઘાત ભાગ્યા માઇનસ ચારની આઠ ઘાત, તો આપણે આગળ શીખીને જ આવીએ છીએ, જો બંનેનો આધાર સરખો છે વચ્ચે ભાગાકાર તો ઘાતની શું થશે બાદબાકી. તો માઇનસ ચાર પાંચમાંથી માઇનસ આઠ જશે તો કેટલા આવશે, ચારની માઇનસ ત્રણ ઘાત જો અહીંયા સૂત્ર રહ્યું, એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એની એમ માઇનસ એન. તો માઇનસ ચારની કેટલી ઘાત આવી, માઇનસ ત્રણ ઘાત, પરંતુ તમારે ઘાત ધન સ્વરૂપે દર્શાવવાની છે. તો માઇનસ ત્રણ ઘાત છે એને આપણે છેદમાં લખશું તો કેવી જશે પ્લસ, તો એકના છેદમાં માઇનસ ચારની ત્રણ ઘાત. બીજો એકના છેદમાં બેની ત્રણ ઘાત આખાની બે ઘાત, તો આખાની બે ઘાત છે તો આને એમ લખાય એકની બે ઘાત અને બેની ત્રણ ઘાત આખાની બે ઘાત. આવું આપણે સૂત્ર શીખ્યા છીએ કે એની એમ ઘાત આખાની એન ઘાત, તો આ બંનેનો ત્રણ ગુણ્યા બે કરી દેવાના, તો ત્રણ ગુણ્યા બે એટલે કે એકના છેદમાં બેની છ ઘાત. ત્રીજો દાખલો, ત્રીજા દાખલામાં આપણને એવું કીધું છે કે માઇનસ ત્રણની ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત છેદમાં ત્રણની ચાર ઘાત. તો માઇનસ ત્રણની ચાર ઘાત હોય, આપણે જો બંનેની ઘાત કેવી આપેલી છે સરખી, તો બધાને એક જ કાઉન્સમાં લખી દેવાના એટલે કે માઇનસ ત્રણ ગુણ્યા પાંચના છેદમાં ત્રણ આખાની ચાર ઘાત. તો સૂત્ર એની એમ ઘાત બીની એમ ઘાત બરાબર એ બીની એમ ઘાત. તો હવે અહીંયા એક ત્રણ ત્રણ કેન્સલ, તો માઇનસ એક ગુણ્યા પાંચ, તો માઇનસ એકની ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત. કોઈપણની માઇનસની બેકી ઘાત હોય તો જવાબ શું આવશે પ્લસમાં જ આવશે એટલે કે એક ગુણ્યા પાંચની ચાર ઘાત, તો જવાબ આવશે પાંચની ચાર ઘાત. હવે આપણે જોઈએ દાખલા નંબર ચોથો કે ત્રણના છેદમાં ત્રણની માઇનસ સાત ઘાત ભાગ્યા ત્રણની માઇનસ દસ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત. જો અહીંયા ભાગાકાર હોવાથી ઘાતનો શું છે તે બાદબાકી, આધાર સરખો છે એટલે ઘાતની બાદબાકી, તો માઇનસ સાતમાંથી માઇનસ દસ બાદ કરશો તો માઇનસ સાત માઇનસ માઇનસ દસ ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત તેમની તેમ. હવે અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે પ્લસ, તો માઇનસ સાતમાંથી દસ બાદ કરશો તો કેટલી આવશે ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત આવી. પાછું અહીંયા જો આધાર સરખો તો ઘાતની સરવાળો થશે, ઘાતનો સરવાળો થાય ગુણાકાર હોવાથી, તો ત્રણમાંથી ત્રણને માઇનસ પાંચનો સરવાળો કરશો તો ત્રણ પ્લસ માઇનસ પાંચ એટલે જવાબ આવશે ત્રણની માઇનસ બે ઘાત. પરંતુ આપણે જવાબ લાવવાનો છે પ્લસમાં એટલે એકના છેદમાં માઇનસ બે ઘાત છે તો એકના છેદમાં ત્રણનો વર્ગ, તો જવાબ આવશે એકના છેદમાં નવ. હવે અહીંયા છે બેની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા માઇનસ સાતની માઇનસ ત્રણ ઘાત. જો બંનેની ઘાત સરખી આપી છે તો બંનેનો ગુણાકાર કરી દો, બે ગુણ્યા માઇનસ સાતની માઇનસ ત્રણ ઘાત. હવે માઇનસ ત્રણ ઘાત આપેલી છે તો એ આપણે કેમાં લખવાની, પહેલાં પ્લસમાં અથવા આ બંનેનો ગુણાકાર કરીશું તો માઇનસ ચૌદ અને માઇનસ ત્રણ ઘાત, અને આપણે પ્લસમાં લખશું તો એકના છેદમાં માઇનસ ચૌદની ત્રણ ઘાત જવાબ થશે. હવે આપણે મેળવવાની છે કિંમત શોધો. કિંમત મેળવવાની છે તો ત્રણની ઝીરો ઘાત પ્લસ ચારની માઇનસ એક ગુણ્યા બેની બે ઘાત. કોઈપણની ઝીરો ઘાત એટલે જવાબ શું આવશે એક, એક જવાબ આવે કે નહીં. પ્લસ ચારની માઇનસ એક ઘાત એટલે આને આપણે પ્લસમાં લખવું તો એકના છેદમાં ચાર લખાય ગુણ્યા બેની બે ઘાત. હવે આનો તમે લસા લેશો તો ચાર એકા ચાર અને ઉપર એક એટલે પાંચના છેદમાં ચાર આવશે, બેનો વર્ગ એટલે કે ચાર, તો ચાર ચાર કેન્સલ તો જવાબ આવશે પાંચ. બેની માઇનસ એક ઘાત ચારની માઇનસ એક ઘાત ભાગ્યા બેની માઇનસ બે ઘાત, તો બેની માઇનસ એક ચારની માઇનસ એક બેની માઇનસ બે. જો બેની માઇનસ એક હોય તો એને એકના છેદમાં બે લખાય, આને શું લખાય એકના છેદમાં ચાર ભાગ્યા બેની માઇનસ બે એટલે એકના છેદમાં બેનો વર્ગ,
હવે આ બંનેનો ગુણાકાર છે તો એકના છેદમાં આઠ ભાગ્યા એકના છેદમાં ચાર. હવે ભાગાકાર છે, અહીંયા તમારે ગુણાકારમાં ફેરવવું તો બીજું પદ ક્યાં અંશનું છેદમાં હોય જાય, છેદ અંશમાં હોય જાય, એટલે ગુણાકાર કરશે તો ચાર ભાગ્યા એક, તો ચાર દૂ આઠ એટલે એકના છેદમાં બે. ત્રીજો દાખલો કે એકના છેદમાં બે આખાની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ત્રણ આખાની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ચાર આખાની માઇનસ બે ઘાત. હવે તમે અહીંયા જોશો માઇનસ ઘાત છે તો પહેલાં એને આપણે છેદમાં લખીને પ્લસ ઘાત કરી નાખીએ, તો એકના છેદમાં બે આખાની બે ઘાત પ્લસ એકના છેદમાં ત્રણ આખાની બે ઘાત પ્લસ એકના છેદમાં ચાર આખાની બે ઘાત. હવે આપણે અહીંયા જોશું તો એક એમના એમ એકનો વર્ગ એક બેનો વર્ગ ચાર એટલે એકના છેદમાં ચાર, એક તેમના તેમ એકના છેદમાં નવ, ત્રણનો વર્ગ નવ અને ચારનો વર્ગ સોળ તો એકના છેદમાં સોળ. હવે તમે આ જે ચાર છે એ ક્યાં હોય આવશે, ઉપર ચાર, આ નવ છે તે પણ ઉપર, આ સોળ છે તે પણ ઉપર, તો જવાબ આવશે ઓગણત્રીસ. કોઈ પણની ઝીરો ઘાત હોય આગળ આપણે શીખીને જ આવીએ છીએ, ગમે એવું પદ આપેલું હોય તેની ઝીરો ઘાત, તો જવાબ આવશે એક. દાખલા નંબર પાંચ કે માઇનસ બે ની ત્રણ ઘાત આખાની માઇનસ બે એને ગુણ્યા પણ બે ઘાત. હવે આગળ આપણે આવો નિયમ શીખ્યા છીએ, ઘાતની પણ ઘાત હોય તો બંને ઘાતનો ગુણાકાર, એની એમ એન તો એની એમ એન ઘાત, માઇનસ બે ની ત્રણ ઘાત માઇનસ બે ગુણ્યા બે તો માઇનસ બે ની ત્રણ ઘાત માઇનસ બે ગુણ્યા બે કરશું એટલે માઇનસ ચાર, માઇનસ બે ગુણ્યા બે એટલે કે માઇનસ ચાર. હવે તમે જુઓ અહીંયા માઇનસ ચાર છે તો બંનેને માઇનસ ચાર આપી દો ઘાત, તો માઇનસ બે ની માઇનસ ચાર ઘાત માઇનસ ત્રણ ની માઇનસ ચાર ઘાત. હવે ઘાત માઇનસમાં હોવાથી આ ઉપરનું પદ છે નીચે વી આવે, નીચેનું પદ ઉપર વી આવશે એટલે ત્રણની ચાર ઘાત, અહીંયા માઇનસ બે ની ચાર ઘાત તો ત્રણની ચાર ઘાત એટલે ત્રણને ચાર વાર લખો, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, માઇનસ બે ની ચાર ઘાત એટલે માઇનસ બે ને ચાર વાર લખવાના, માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કરશો એટલે એક્યાસી, માઇનસ માઇનસ પ્લસ અને આ માઇનસ માઇનસ પ્લસ એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે કરશો એટલે જવાબ આવશે સોળ, તો એક્યાસીના છેદમાં સોળ. પ્રશ્ન નંબર ચાર કે માઇનસ આઠની માઇનસ એક ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત છેદમાં બેની માઇનસ ચાર ઘાત. તો હવે આઠની માઇનસ એક ઘાત તો આ આઠ અંશમાં છે, માઇનસ એક ઘાત હોવાથી આને આપણે છેદમાં લખી શકાય તો એકના છેદમાં આઠ, આ ઘાત પ્લસમાં છે એટલે પાંચના છેદમાં ત્રણ, એમને બેની ચાર ઘાત કેવી છે માઇનસમાં, આ ઉપર જશે એટલે પ્લસ થઈ જશે તો બેની ચાર ઘાત. તો હવે અહીંયા આઠ છે એને કેટલી ઘાત લખાય, બે ગુણ્યા બે ગુણ્યા બે લખાય એટલે કે બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત. અહીંયા જુઓ બંનેની આધાર સરખો અને બંને છે ભાગાકારમાં તો ઘાતની બાદ બાકી તો ચાર માઇનસ ત્રણ ગુણ્યા પાંચની ત્રણ ઘાત એટલે બે ગુણ્યા એકસો પચીસ તો જવાબ આવશે બસો ને પચાસ. દાખલા નંબર બીજો જોઈએ આપણે કે પાંચની માઇનસ એક ઘાત ગુણ્યા બેની માઇનસ એક ઘાત ગુણ્યા છની માઇનસ એક ઘાત. તો પાંચની માઇનસ એક ઘાત એટલે એકના છેદમાં પાંચ ગુણ્યા બેની માઇનસ એક ઘાત એટલે એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં છ, એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે કે એક, પાંચ ગુણ્યા દસ ગુણ્યા છ એટલે કે પાંચ દુ દસ દુ દસ સંગ સાઠ તો એકના છેદમાં સાઠ. દાખલા નંબર પાંચ પાંચની એમ ભાગ્યા પાંચની માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત હોય તો એમની કિંમત શોધો, પાંચની એમ ઘાત ભાગ્યા પાંચના છેદમાં માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત. હવે તમે અહીંયા જોશો ભાગાકાર આપેલું છે, આધાર સરખો છે તો ઘાતની શું થશે બાદ બાકી તો એમ માઇનસ માઇનસ ત્રણ થશે, તો પાંચની એમ માઇનસ માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત, માઇનસ માઇનસ પ્લસ એટલે પાંચ એમ પ્લસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત. હવે જો આધાર સરખો છે તો એમ પ્લસ ત્રણ બરાબર પાંચ થાય, એમ પ્લસ ત્રણ બરાબર પાંચ તો એમ બરાબર પાંચ પહેલી બાજુ હોઈ જાય તો એમ પાંચમાંથી ત્રણ જશે તો એમ બરાબર બે એટલે એમની કિંમત આવશે બે. કિંમત શોધો તો અહીંયા આપેલી છે આપણને કિંમત
એકના છેદમાં ત્રણ ની માઇનસ એક ઘાત ભાગ્યા એકના છેદમાં ચાર માઇનસ એક ઘાત આખાની માઇનસ એક ઘાત, આવું આપણને આપી દીધું છે. તો પહેલાં શું કરવાનું? અહીંયા એકના છેદમાં ત્રણની માઇનસ એક ઘાત છે તો આને આપણે શું લખાય? એની એમ ઘાત હોય તો આને આપણે માઇનસ એમ ઘાત હોય તો બરાબર કરશું તો એની એમ ઘાત પણ લખાય. તો એકના છેદમાં ત્રણની એક ઘાત છે તો અને ત્રણના છેદમાં એક લખાય અને આખું ફેરવી નાખો. ત્રણ ઉપર બી આવે, એક નીચે બી આવે, અહીંયા ચાર ઉપર બી આવે, ત્રણ નીચે બી આવે, આખાની માઇનસ એક ઘાત. તો અહીંયા ત્રણના છેદમાં એક એટલે ત્રણ, ચારના છેદમાં એક એટલે કે ચાર, આખાની એક ઘાત. ત્રણમાંથી ચાર જશે તો માઇનસ એક આખાની એક ઘાત, એકના છેદમાં માઇનસ એક તો જવાબ આવશે માઇનસ એક. પ્રશ્ન નંબર બે જોઈએ કે એમાં એવું આપેલું છે કે પાંચના છેદમાં આઠ આખાની માઇનસ સાત ઘાત ગુણ્યા આઠના છેદમાં પાંચ આખાની માઇનસ ચાર ઘાત. બંને પદ આપણે એની એમ ઘાત હોય તો એની માઇનસ એમ ઘાત હોય તો એને શું લખાય? બરાબર એની એમ ઘાત, એકના છેદમાં એની એમ ઘાત. પાંચના છેદમાં આઠની માઇનસ સાત ઘાત ગુણ્યા પાંચના છેદમાં આઠની ચાર ઘાત, બંનેનું જો અહીંયા આપણે પાંચના છેદમાં આઠ આપ્યું છે અને આઠના છેદમાં પાંચ આપ્યું છે, જો અહીંયા પણ પાંચના છેદમાં આઠ કરી દઈએ આપણે તો બંનેનો આપણે કયો આધાર સરખો થઈ જાય કે નહીં? પાંચના છેદમાં આઠ ચાર ઘાત, તો પાંચના છેદમાં આઠ માઇનસ સાત આધાર સરખો તો ઘાતનો સરવાળો ગુણાકાર હોવાથી માઇનસ સાત પ્લસ ચાર, તો પાંચના છેદમાં આઠ માઇનસ ત્રણ, માઇનસ ત્રણ હોવાથી આપણે પ્લસ કરવી હોય ઘાત તો આઠ ઉપર લઈ જાઓ, પાંચ નીચે લઈ જાઓ તો આઠના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ, આઠને ત્રણ વાર લખો અને પાંચને ત્રણ વાર, આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, આઠ ગુણ્યા આઠ ગુણ્યા આઠ કરશો એટલે પાંચસો ને બારના છેદમાં એકસો ને પચીસ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર સાત કે સાદુરૂપ આપો. એમાં પ્રશ્ન નંબર પહેલો તો એમાં આપણને કીધું છે કે પચીસ ગુણ્યા ટીની માઇનસ ચાર ઘાત છેદમાં પાંચની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા દસ ગુણ્યા ટીની માઇનસ આઠ ઘાત. હવે તમે અહીંયા જોશો તો પચીસ આપેલું છે તેને આપણે શું લખાય? પાંચનો સ્ક્વેર ગુણ્યા ટીની માઇનસ ચાર ઘાત. હવે પાંચની ત્રણ ઘાત માઇનસ ત્રણ ઘાત, હવે અહીંયા આપેલું છે દસ તો એને પાંચ ગુણ્યા બે લખાય ગુણ્યા ટીની માઇનસ આઠ ઘાત. હવે જે માં સરવાળો બાદબાકી ઘાતમાં થતો હોય તે આપણે પહેલાં કરીએ. તો અહીંયા તમે જોશો પાંચની બે ઘાત તેમનું તેમ, હવે ટીની માઇનસ આઠ ઘાત છે તો એને આપણે ઉપર લઈ જઈએ તો ટીની કેવી ઘાત? માઇનસ ઘાત હોય તો ઉપર જશે તો પ્લસ થઈ જશે, ટીની માઇનસ ચાર ઘાત ગુણ્યા ટીની આઠ ઘાત. હવે તમે અહીંયા જોશો અહીંયા આ બંને પદ ગુણાકારમાં છે તો જુઓ પાંચની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા પાંચની એક ઘાત છે તો બંને ગુણાકારમાં હોવાથી આનો શું થાય? ઘાતનો સરવાળો થશે, આધાર સરખો છે એટલે માઇનસ ત્રણ પ્લસ એક ઘાત થશે, માઇનસ ત્રણ પ્લસ એક ઘાત બે તેમના તેમ, પાંચની બે ઘાત ગુણ્યા અહીંયા પણ આધાર સરખો તો ઘાતનો સરવાળો તો માઇનસ ચાર પ્લસ આઠ, અહીંયા માઇનસ ત્રણમાંથી એક જશે તો માઇનસ બે ઘાત ગુણ્યા બે તેમના તેમ એટલે પાંચની બે ઘાત. આ માઇનસ બેની ઘાત છે એ પાછી ઉપર વહી આવશે એટલે પ્લસ થઈ જશે. બીજી પાંચની બે ઘાત આઠમાંથી ચાર જશે તો ટીની ચાર ઘાત છેદમાં બે, પાંચની બે ઘાત હોય તો એને શું લખે? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચની ચાર ઘાત, ચાર વાર લખ્યા ગુણ્યા ટીની ચાર ઘાત છેદમાં બે, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, પચીસ પંચા એકસો પચીસ, એકસો પચીસ પંચા છસો ને પચીસ. તો જવાબ આવશે છસો પચીસ ટીની ચાર ઘાત છેદમાં બે. જ્યાં સુધી સાદુરૂપ અપાતું હોય ત્યાં સુધી તમારે સાદુરૂપ આપવાની ટ્રાય કરવાની. હવે આપેલું છે ટીની એટલે કે ત્રણની માઇનસ પાંચ ઘાત ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત ગુણ્યા એકસો પચીસ છેદમાં પાંચની માઇનસ સાત ઘાત ગુણ્યા છની માઇનસ પાંચ ઘાત. હવે જો ત્રણની માઇનસ પાંચ ઘાત તો તેમના તેમ, હવે આ દસ આપેલા છે તો એને પાંચ ગુણ્યા બે લખાય કે નહીં? દસ આપેલા હોય તો પાંચ ગુણ્યા બે તો અહીંયા લખવાને પાંચની માઇનસ પાંચ ઘાત અને બેની પણ માઇનસ પાંચ ઘાત, કેમ કે બંનેના અવયવ પાડેલા છે બંનેને માઇનસ પાંચ માઇનસ પાંચ ઘાત મળે. એકસો પચીસ છે તો એને કેટલી? પાંચની ત્રણ ઘાત, પાંચની સાત ઘાત છે તો પાંચની માઇનસ સાત ઘાત એમના એમ. હવે છ આપેલા છે તો બે અને ત્રણ થાય તો બેની માઇનસ પાંચ અને ત્રણની માઇનસ પાંચ. હવે અહીંયા જુઓ ત્રણની માઇનસ પાંચ અને ત્રણની માઇનસ પાંચ તો આ બંને કેન્સલ થઈ ગઈ, ત્રણની માઇનસ પાંચ ત્રણની માઇનસ પાંચ કેન્સલ, બેની માઇનસ પાંચ બેની માઇનસ પાંચ કેન્સલ, તો ઉપર શું વધ્યું? પાંચની માઇનસ પાંચ ઘાત
અને પાંચની ત્રણ ઘાત, અહીંયા વધ્યું ખાલી પાંચની માઇનસ સાત ઘાત. હવે તમે અહીંયા જોશો તો અહીંયા માઇનસ પાંચ અને ત્રણ ઘાત એટલે આ બંને ગુણાકારમાં છે, તો બંનેનો સરવાળો અને આ માઇનસ સાત છેદમાં છે એટલે માઇનસ સાત બાદ કરવાની. તો આપણે અહીંયા કરીશું બધાનો આધાર સરખો છે પાંચ, માઇનસ પાંચ પ્લસ ત્રણ માઇનસ માઇનસ સાત એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે પ્લસ સાત. તો પાંચની સાતને ત્રણ દસ, દસમાંથી માઇનસ પાંચ કરશું એટલે પાંચની પાંચ ઘાત જવાબ આવશે.